गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केम छो? मजा में ने आज आप धोरण 7 में सामाजिक विज्ञान विषय भणवानुं छे। एमां आपणे पाठ 18 बजार चालू हतो, एमां आपणे पेज नंबर 119 उपर पहोंच्या हता। तो आपणे हवे पेज नंबर 119 जोईशुं। શું કહ્યું છે? વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો ભારતમાં છે। શું છે? વિશ્વમાં, આખા વિશ્વમાં એમ કે સૌથી વધુ ગ્રાહકો હોય તો એ ભારતમાં છે। ભારત દુનિયાનું સૌથી મોટું બજાર છે। ભારતને દુનિયાનું સૌથી મોટું બજાર ગણવામાં આવે છે। ગ્રાહક પોતાની જીવન જરૂરિયાતની અને મોજશોખની વસ્તુઓ બજારમાંથી ખરીદે છે। ગ્રાહક હોય છે એ પોતાના જીવનમાં જે જરૂરિયાત હોય છે એ વસ્તુઓ, મોજશોખની વસ્તુઓ જે હોય છે એ ક્યાંથી ખરીદે છે વિદ્યાર્થી મિત્રો? બજારમાંથી। ગ્રાહક તરીકે તેને વસ્તુની ગુણવત્તા, કિંમત, વસ્તુની પસંદગી અને નાણાંનું પૂરેપૂરું વળતર મેળવવાનો અધિકાર છે। શું છે? ગ્રાહક તરીકે તેને વસ્તુની ગુણવત્તા, કિંમત શું છે, વસ્તુની પસંદગી કરવાનું, નાણાંનું પૂરેપૂરું વળતર મેળવવાનો અધિકાર છે। આપણે વિદ્યાર્થી મિત્રો કોઈ વસ્તુ લેવા જઈએ છીએ તો એ વસ્તુને બરાબર જોઈએ છીએ, એની કિંમત પૂછીએ છીએ, એની પસંદગી કરીએ છીએ, પછી આપણે આપણા બજેટ પ્રમાણે એ વસ્તુ છે કે નહીં એ આપણે જોઈએ છીએ, પછી એ વસ્તુ આપણે ખરીદવાનો પ્રયત્ન કરીએ છીએ। હવે નીચે જુઓ, આ છે પ્રામાણિક ચીજ વસ્તુઓના નિશાન આપ્યા છે, એ આ ISI નો માર્કો છે, આ હેલ માર્ક, આ વુલ માર્ક, એગ માર્ક, FSSAI, આ શાકાહારી અને આ માંસાહારી, આ બધા માર્કા છે, ચીજ વસ્તુઓના નિશાન છે। ગ્રાહકને સારી ગુણવત્તાની વસ્તુ મળી રહે તે માટે સરકારે વિવિધ વસ્તુઓનું માપદંડ નક્કી કરેલ છે। ખાસ પ્રકારના માર્કો એટલે કે નિશાનીવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે। સરકારે શું કર્યું છે? ગ્રાહકને સારી વસ્તુઓ મળી રહે તે માટે એ વસ્તુનું માપદંડ નક્કી કરેલ છે અને ખાસ પ્રકારનું નિશાનીવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે। ઘર વપરાશની અને વીજળીથી ચાલતી વસ્તુઓ માટે ISI, સોના ચાંદી માટે હોલમાર્ક, જો ઘર વપરાશની વસ્તુઓ ખરીદવી હોય તો કયો માર્કો જોવાનો? ISI ની નિશાની જોવાની, પછી સોના ચાંદીની ખરીદી કરવી હોય તો હોલમાર્કની નિશાની જોવાની, પછી ઊનની બનાવટો માટે વુલ માર્ક, ખાદ્ય પદાર્થો માટે એગ માર્ક તથા FSSAI વગેરે નિશાનીઓ લગાવવામાં આવે છે। આ બધી વિદ્યાર્થી મિત્રો જે વસ્તુ ખરીદીએ છીએ એ બધી વસ્તુઓની નિશાનીઓ છે, તો આ નિશાનીઓને આપણે ધ્યાન રાખવાની છે। આપણે કોઈ પણ વસ્તુ ખરીદવા જઈએ છીએ તો આ વસ્તુની ખૂબ જ જાણકારી રાખવી જરૂરી છે, જેના આધારે ગ્રાહકો સારી ગુણવત્તાની વસ્તુ ખરીદી શકે છે। એવી જ રીતે શાકાહારી ખાદ્ય સામગ્રી પર જોવા, શાકાહારી હોય ને એમાં ગ્રીન કલરની નિશાન હોય છે અને માંસાહારી ખાદ્ય સામગ્રી પર રેડ કલરની નિશાની કરવામાં આવે છે। તો આ શાકાહારી અને માંસાહારી ખાદ્ય સામગ્રીની નિશાની છે। હવે જોઈશું ગ્રાહકનો હક અને ફરજ। બજારમાં સમાન લક્ષણોવાળી અનેક બ્રાન્ડની અસંખ્ય વસ્તુઓ મળે છે। શું કહ્યું છે? આપણે બજારમાં જઈએ છીએ તો વસ્તુ સમાન જ હોય પણ અલગ અલગ એના લક્ષણો હોય, અલગ અલગ એની બ્રાન્ડ હોય, તો એવી અસંખ્ય વસ્તુઓ આપણને જોવા મળે છે। ગ્રાહકને તેનું સંપૂર્ણ જ્ઞાન કે માહિતી હોતી નથી। આપણે એક ગ્રાહક છીએ, ગ્રાહકને એમ કે તેની સંપૂર્ણ માહિતી કે જ્ઞાન હોતું નથી, એવું તો હોય ને એ બધી વસ્તુની આપણને ખબર હોય। ઉત્પાદક અને ગ્રાહક વચ્ચે અનેક વચેટિયાઓ હોવાથી ગ્રાહકનું શોષણ થવા લાગ્યું છે। ગ્રાહકને છેતરપિંડીથી બચાવવા માટે ગ્રાહક સુરક્ષાનો કાયદો અમલમાં છે। ગ્રાહકને છેતરાઈ ન જાય એ માટે ગ્રાહક સુરક્ષાનો કાયદાને અમલમાં રાખવામાં આવ્યો છે। ગ્રાહક વર્તમાન બજાર વ્યવસ્થાને લીધે વસ્તુની ગુણવત્તા, જથ્થો, કિંમત અને સેવા એમ દરેક બાબતે છેતરામણીનો ભોગ બનતો હોય છે। શું છે?
રાહુ કેમ કહો, વર્તમાન સમયમાં બજાર વ્યવસ્થાને લીધે વસ્તુની ગુણવત્તા હોય, જથ્થો હોય, કિંમત હોય એમાં ખબર ન હોય એમ, એટલે ગ્રાહકને છેતરામણી થાય છે, છેતરામણીનો ભોગ બને છે. ગ્રાહક ચીજ કે સેવા અંગે પોતાના અધિકારો મેળવી શકે છે એવો ઉદ્દેશ સાથે ભારત સરકાર દ્વારા સંસદમાં કાયદો પસાર કરીને ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 બનાવવામાં આવ્યો છે. આ કાયદો મુજબ ગ્રાહકને નીચે મુજબના 6 અધિકારો હક મળે છે. આપણે એ 6 અધિકારો જોઈશું. ગ્રાહકને કેટલા હક મળે છે વિદ્યાર્થી મિત્રો? 6 અધિકારો. હવે આપણે પેજ નંબર 120 એ 6 અધિકારો આપણે જોઈએ. સલામતીનો અધિકાર, પહેલો કયો છે? સલામતીનો અધિકાર. વ્યક્તિની જીવન તથા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ઉત્પાદનો અને સેવાઓ અંગે સંપૂર્ણ સુરક્ષાનો અધિકાર, અર્થાત તમે કોઈ ચીજવસ્તુ કે સેવા ખરીદો છો તો તેના પર વપરાશ કર્યા પછી લાંબા ગાળે પણ તમારા સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તમે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ ફરિયાદ કરી શકો છો. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? આપણે કોઈ વસ્તુ લાવ્યા હોય તો એ વસ્તુ કંઈ નુકસાનકારક તો નથી ને, કોઈ એમ કે અડચણરૂપ તો નથી ને, એ ચીજ વસ્તુઓ કે સેવા ખરીદો છો ત્યારે એમ કે વપરાશ કર્યા પછી પણ લાંબા ગાળા સુધી એમ કે તમારા સ્વાસ્થ્ય માટે તમારા જીવનને કોઈ નુકસાન તો નથી કરતી ને એ વસ્તુ, તો એ આપણે ગ્રાહક સુરક્ષા તરીકે આપણા ફરિયાદમાં આવે છે, આપણે એની ફરિયાદ કરી શકીએ છીએ. માહિતી મેળવવાનો અધિકાર. ચીજ વસ્તુ કે સેવા ખરીદતી વખતે વસ્તુની પસંદગી કરવા માટે વસ્તુ સંબંધી જરૂરી તમામ જાણકારી મેળવવી એ ગ્રાહકનો અધિકાર છે. શું કહ્યું છે વિદ્યાર્થી મિત્રો? કોઈ ચીજ વસ્તુ આપણે ખરીદીએ છીએ તો એને ખરીદતી વખતે એ વસ્તુની પસંદગી કરવા માટે વસ્તુની જરૂરી તમામ જાણકારી આપણે એને મેળવવી પડે, પછી એ વસ્તુની આપણે ખરીદી કરાય, એ તે સિવાય એ વસ્તુની ખરીદી શકાય નહીં. આપણો એ વસ્તુની જાણકારી મેળવવો એ આપણો એક અધિકાર છે, આપણો એક હક છે. પછી શું કહે છે? પસંદગી કરવાનો અધિકાર. ગ્રાહક કોઈ વસ્તુ લે છે તો એ વસ્તુની પસંદગી ગ્રાહક કરી શકે છે. વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહકને પોતાને અનુકૂળ આવતી વસ્તુ પસંદ કરવાનો અધિકાર. આપણે વસ્તુ લેવા જઈએ હતો વિવિધ પ્રકારની વસ્તુઓ હોય છે, એ વસ્તુમાંથી આપણે ગ્રાહક છીએ, આપણા અનુકૂળતા પ્રમાણે આપણે વસ્તુને પસંદ કરીને લઈ શકીએ છીએ. રજૂઆત કરવાનો અધિકાર. ગ્રાહકના હકો અને હિતોનો રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં તેની યોગ્ય રીતે રજૂઆત કરવાનો અધિકાર. ગ્રાહકનો હક હોય છે તે વસ્તુ સારી છે કે ખરાબ છે એના રક્ષણ માટે એ ગ્રાહક સુરક્ષા મંડળમાં તેની જરૂરિયાત કરવાનો અધિકાર છે એને. ફરિયાદ નિવારણનો અધિકાર. ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા કે છેતરણીની રજૂઆતથી ઉપભોક્તાને થયેલ નુકસાનનું વળતર મેળવવાનો અધિકાર છે. તો ગ્રાહકો, વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ વસ્તુ ખરીદવા ગયા હોય તો એ વસ્તુ કંઈ ખરાબ આવી ગઈ હોય, એનાથી કંઈક નુકસાન થયું હોય, આપણે છેતરપિંડી કરી હોય આપણા જોડે, તો એને આપણે રજૂઆત કરવાનો હક છે, તેના નુકસાનનું વળતર મેળવવાનો આપણો પૂરો અધિકાર છે એવું કહેવામાં આવ્યું છે. ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. આ અધિકારથી જીવનભર માહિતીસભર ગ્રાહક બનવા માટે તમામ જાણકારી અને જ્ઞાન મેળવવાનો અધિકાર મળેલ છે. ગ્રાહક તરીકે આપણે કોઈ પણ ક્ષેત્રમાં જઈએ, કોઈ પણ વસ્તુનો જીવનભર માહિતી આપણે એની ગ્રાહક તરીકે એની માહિતી મેળવી શકીએ છીએ, એ આપણો પૂરો અધિકાર છે. એનું જ્ઞાન મેળવવાની, એની જાણકારી મેળવવાનો આપણે પૂરેપૂરો અધિકાર ગ્રાહક તરીકે છે. આ હતી ગ્રાહકની ફરજો. હવે જોઈશું ગ્રાહકની ફરજ. ઓલી હતી ગ્રાહકના અધિકારો, હકો. હવે જોઈશું ગ્રાહકની ફરજ, કે ગ્રાહક તરીકે આપણી શું ફરજ છે. ગ્રાહક શિક્ષણથી ગ્રાહક છેતરપિંડીથી બચી શકે છે. ખરીદી કરતી વખતે કેટલીક બાબતો અંગે સાવચેતી રાખવાની પણ ગ્રાહકની ફરજ બને છે, જે નીચે મુજબ છે.
जो आ निशान छे, जागो ग्राहक जागो। कोईपण वस्तु की खरीदी ना समय जीएसटी वाला बिलनो चौक्स ग्राहक राखी आग्रह राखी ते मेळवू अने योग्य समय सुधी साचवी राखू। शू कहू छे, कोईपण वस्तु आपणे खरीदी छीए त्यारे जीएसटी वाळानो बिलनो मार्को आपणा जोड़े होवो जोईए, ए राखवू आपणुं खूब ज जरूरी छे। मोटा खरीदी में तथा खास करीने इलेक्ट्रॉनिक वस्तुओं आईएसआई मार्कानी ज खरीदवी। मोटी खरीदी करीए छीए त्यारे खास करीने इलेक्ट्रॉनिक वस्तुओं होय छे ते आईएसआई मार्का वाळी ज खरीदवी। અહીંયા લીટી દોરજો વિદ્યાર્થી મિત્રો, દુકાનદારના સહી સિક્કા કરેલા ગેરંટી કાર્ડ, વોરંટી કાર્ડ, ફ્રી સર્વિસ કૂપન વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને સાચવવા। દુકાનને એમ કહો સહી સિક્કા કરવા, ગેરંટી કાર્ડ લેવું, વોરંટી કાર્ડ, ફ્રી સર્વિસ કૂપન એ બધું ધ્યાનમાં રાખીને ખાસ મેળવીને જ તે વસ્તુ લેવી અને સાચવવા। સોના ચાંદી જેવી ખરીદીમાં હોલમાર્કવાળા દાગીના જ ખરીદવા। સોના ચાંદીની વસ્તુ લો વિદ્યાર્થી મિત્રો તો કેવા લેવા, હોલમાર્કવાળા જ। કોઈપણ પ્રકારના ટેક્સ બચાવવાની વેપારીની વાતોમાં આવ્યા વિના હંમેશા પાકા બિલનો આગ્રહ રાખવો। બિલમાં શુદ્ધતા, કિંમત, ગડાઈ વગેરે તમામ વિગત સ્પષ્ટ અને અલગ લખાયેલી છે કે નહીં તે ચોક્કસ ચોકસાઈ કરવી। આમ કે આપણે કોઈ સોના ચાંદીની વસ્તુ લઈએ છીએ તો તેનો ગ્રાહક તરીકે આપણે તેના બિલનો આગ્રહ રાખવો અને બિલમાં શુદ્ધતા, કિંમત, ગડાઈ બધું કમ્પ્લીટ લખ્યું છે કે નહીં તેની ખૂબ તકેદારી રાખવી અને ચોકસાઈ કરવી। ખાદ્ય પદાર્થો એગમાર્ક લોગોવાળા જ ખરીદવા। તેનું પેકિંગ, કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ વગેરે તમામ વિગતોની ખરાઈ કરવી અને ભેળસેળના કિસ્સામાં અચૂકપણે ફરિયાદ કરવી। ખાદ્ય પદાર્થો લઈએ તો એને એગમાર્કવાળા જ ખરીદવા અને તેની ડેટ, કંપની, બ્રાન્ચ, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ એ બધું કમ્પ્લીટ ચકાસણી કરીને જ વસ્તુ લેવી જોઈએ, નહીં તો ભેળસેળના કિસ્સામાં અચૂકપણે તેની ફરિયાદ કરવી જોઈએ। દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી। ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ વગેરે તપાસી લેવી। જેનેરિક દવાઓ મળતી હોય તો તે પહેલાં એ જ ખરીદવાનો આગ્રહ કરવો। શું કહ્યું છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કોઈ દવા ખરીદવા જઈએ છીએ તો એની પણ એક્સપાયરી ડેટ જોવી અને તપાસી લેવી અને કેવી દવાઓ લેવી અહીંયા લીટી કરજો, જેનેરિક દવાઓ મળતી હોય તો એ પહેલાં સૌથી એનો જ ખરીદી કરવી। કપડામાં કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ, સાઇઝ વગેરે ચેક કરી ખરીદી કરવી। કપડાં લઈએ ત્યારે પણ એનું કાપડ કેવું છે, કલર કેવું છે, સિલાઈ કેવી છે, જરી, ભરતકામ, માપ એ બધું ચેક કરીને જ એની ખરીદી કરવી જોઈએ। પેટ્રોલ કે સીએનજી પંપ પર મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું। ગેસ વિતરણમાં બાટલાનું વજન અને સલામતી બાબતની ચકાસણી કરવી। પેટ્રોલ આપણે ભરાવા જઈએ છીએ ત્યારે એ મીટર છે ઝીરો ઉપર આવે એના પછી જ વાહનમાં ઈંધણ ભરાવવું। પછી ગેસ હોય તો ગેસ વિતરણમાં બાટલાનું વજન કરવું અને સલામતી બાબતની ચકાસણી કરવી ખૂબ જ જરૂરી છે। આ હતો આપણું પેજ નંબર 119 અને 120। આવતીકાલે બીજું પેજ નંબર 121 જોઈશું। બાય બાય વિદ્યાર્થી મિત્રો।